નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર। આજે તારીખ 22/3/2022 ને વાર મંગળવારના મુખ્ય સમાચાર। હેડલાઇન નંબર 1। નવા કૃષિ કાયદાને લઈને રાજ્ય સરકારે કરી મહત્વની રજૂઆત। ખેતીમાં ખૂબ જ ઉપયોગી ટ્રેક્ટર અને સનેડા જેવા જરૂરી વાહનોમાં જીએસટી ઘટાડવા અને સરકારી સબસિડી વધારવા મહત્વનું નિવેદન કરવામાં આવ્યું। જ્યારે કૃષિ મંત્રીએ ખેડૂત હિતમાં તમામ નિવેદનો આવકાર્યા અને તે અંગે ઝડપી કામગીરી હાથ ધરવામાં આવશે તેવી જાહેરાત કરી। ડુંગળીમાં વધતી આવકો વચ્ચે આજે પણ 15થી 20નો ઘટાડો જોવા મળ્યો। જ્યારે ભાવનગર યાર્ડમાં ડુંગળી લઈને આવતા ખેડૂતોને હવે ટેમ્પા ભાડું પણ પોસાતું નથી। જ્યારે મહુવા બાજુના ખેડૂતો નબળી ડુંગળી ખેતરમાં ઠાલવવા મજબૂર બન્યા છે। દેવા માફી અને પાક વીમાનો પ્રશ્ન હવે ધીમે ધીમે સરકારની નજરમાંથી નીકળતો જાય છે। જ્યારે ગુજરાતના ખેડૂતોની સરખી એકતા ન હોવાથી ખેડૂતોના મોટા પ્રશ્નો વર્ષો વર્ષથી દબાવી દેવામાં આવે છે। જ્યારે અમુક જાગૃત ખેડૂતો આ અંગે બોલવાની જીગર કરે છે તો સરકારી કર્મચારીઓ તેમની રજૂઆતો આગળ પહોંચાડતા નથી। પંજાબના ખેડૂતોને ઘઉંના સારા ભાવ મળી રહે તે માટે લોજિસ્ટિક નિકાસની વ્યવસ્થા કરી। જ્યારે સમગ્ર ભારતમાં એફસીઆઈ પાસે 200 લાખ ટન ઘઉં હોવાનો અંદાજ છે। જ્યારે દેશમાં ઘઉંનો સ્ટોક 3 વર્ષના તળિયે પહોંચ્યો છે। ગુજરાતમાં હવામાન ખાતાએ કરી આગાહી। જ્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં 25થી 27 માર્ચે વરસાદી ઝાપટા જોવા મળશે તેમજ આગામી 24 કલાકમાં 2 થી 4 ડિગ્રી તાપમાન ઘટશે। હવામાન ખાતાએ ગુજરાતના વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા વ્યક્ત કરી છે। ખેડૂતો માટે શરૂ કરવામાં આવેલી 49 નવી યોજનાઓમાં ફોર્મ ભરવા માટે આજે છેલ્લો દિવસ, જેમાં જે ખેડૂતોને વિવિધ ઉપયોગી યોજનામાં સબસિડી માટેના ફોર્મ બાકી હોય તે ખેડૂતોને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 22 માર્ચ રહેશે। જ્યારે આ યોજનામાં વિવિધ ખેતી માટેના સાધનો ખરીદવા 50%થી લઈ 90% સુધીની સબસિડી આપવામાં આવે છે। મરચાના ભાવ મથકોએ વિક્રમી સપાટીએ પહોંચ્યા। મરચાના પાકમાં રોગ જીવાતને પગલે ઉત્પાદનો પર અસર પહોંચી। મસાલાની સિઝન ટાણે જ મરચાની બજારમાં લાલચોળ તેજી જોવા મળી રહી છે। બીજી તરફ મરચાની નિકાસ પણ આ વર્ષે સારી હોવાથી આ વર્ષે ભાવ પણ ઊંચા રહેશે તેવી શક્યતા। લસણમાં બજારો બહુ નહીં ઘટે, નીચા ભાવથી સ્ટોકિસ્ટોની નિકાસકારો આવી શકે। નવા લસણની આવકો મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં શરૂ થઈ ગઈ હોવાથી તેમજ કોરોના સંકટ હવે પૂરું થઈ ગયું હોવાથી વપરાશ વધ્યો છે અને નિકાસ માંગ પણ વધી છે। જામનગર યાર્ડમાં લસણના ભાવ 620ની સપાટીએ ટકેલા। અને મિત્રો, રોજે રોજ ખેડૂત સમાચાર જાણવા માંગતા હોય તો ખાસ નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન દબાવી બાજુના બેલને પણ દબાવી દેજો। સમાચારોમાં બસ આટલું જ। ફરી મળીશું નવા ટોપિક અને નવા સમાચાર સાથે। જય જવાન, જય કિસાન।